है कि पैनक्रियास ट्रांसप्लांट इंडिया में अभी तक कॉमनली परफॉर्म्ड ऑपरेशन नहीं है, टेक्निकली डिफिकल्ट है, इसके लिए एक्सपीरियंस और ट्रेनिंग चाहिए। और फर्स्टली अपने कंट्री में अभी पैनक्रियास ट्रांसप्लांट बहुत इस्टेब्लिश प्रोसीजर नहीं है, मे बी 3 या 4 सेंटर्स हैं जहाँ पे रेगुलरली होता है इंक्लूडिंग आर्स, बाकी कई मे बी अप टू 8 to 10 सेंटर्स हैं जहाँ पे वो कम संख्या में होता है। तो एक तो ये कि गुजरात में हमारा अकेला सेंटर है जहाँ पे होता है, वेस्टर्न इंडिया में बहुत सेंटर्स नहीं है और इंडिया पूरे इंडिया में भी बहुत कॉमनली परफॉर्म नहीं है। दूसरी बात ये है कि ये इसलिए है क्योंकि वो टेक्निकली चैलेंजिंग है, डिजीज़ ऐसा है कि उसका पेशेंट काफ़ी सिक होते हैं, पैनक्रियास ऐसा ऑर्गन है जिसमें उसको सर्जरी के कॉम्प्लिकेशन के काफ़ी संख्या का प्रपोर्शन काफ़ी होता है, इसलिए चैलेंजिंग है। इस केस में जो अपना पेशेंट है मुकेश, वो टाइप 1 डायबिटीज़ था उसको 20 साल से, उसके बाद वो किडनीज़ ख़राब हो गए तो उनको डायलिसिस करना पड़ा, उनको हमने पैनक्रियास और किडनी ट्रांसप्लांट किया, 2 साल लगभग से वो रिकवर हो गए, अभी उनका डायलिसिस भी नहीं चलता, क्रिएटिनिन नॉर्मल है, उनके शुगर्स भी बिल्कुल नॉर्मल है, उनको लॉन्ग टाइम से इनफर्टिलिटी का प्रॉब्लम है, इनफर्टिलिटी की वजह से उनको बच्चा नहीं हुआ और रिसेंटली उनको हमारे ही सेंटर में उनको IVF यानी कि टेस्ट ट्यूब बेबी का प्रोसीजर हो गया, उनकी वाइफ प्रेग्नेंट हो गई और 6 दिन पहले उनका एक बेटा पैदा हुआ। कि सक्सेसफुल ट्रांसप्लांट के बाद हम समझते हैं कि पेशेंट का हेल्थ रिस्टोर हो जाना चाहिए और वैसे फिर फादरहुड हो सकता है, मगर इनके केस में एक और प्रॉब्लम था, उनको पहले से इनफर्टिलिटी का प्रॉब्लम था, इसलिए इन विट्रो फर्टिलाइजेशन करके तो ये अनकॉमन कर सकते। अलग तो पहले तो जब जमा सर बात करेंगे सारी की सर्जिकल टेक्निक चैलेंजिंग है, नानी नानी वैसल जो है ना एनासोमोसिस करो साधो है ना कोई छेलने है ना जामी ना जाए ना बेरी जो हमारी इंजेक्शन आपको है ना ब्लीडिंग बहुत है प्लस रिजेक्शन ना चांस पर होता रहा है जब भी एक ट्रांसप्लांट करो था रिजेक्शन था तो डायग्नोसिस करो पर पैंक्रियास ट्रांसप्लांट हो गया ये कसूर है अगर पेशेंट ने चाहते हो घरे मोकलो ये हमारा टास्क है ऑपरेशन अंदर एवं थे सर्वर में कॉम्प्लिकेटेड थे ज्यादा सेटल थे ऑपरेशन चालू करे आज 2 वर्ष 1.5 वर्ष मेंटेन करो जैसे पूरे डायलिसिस पर था अत्यारे अत्यारे बदा बहुत नॉर्मल काम कर रहा है अने ये लाइफ नी फ्रीडम नॉर्मल लाइफ जी ये पेशेंट ने कवर है कि कितना डिफरेंस पड़ा है अलग इतना माटे आओ बने किडनी ट्रांसप्लांट करी वाली इनफर्टिलिटी थे तो ट्रीटमेंट आई थी એટલા માટે કે 2 ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી માણસ નોર્મલ જિંદગી જીવે છે, એનું ફેમિલી નોર્મલ થઈ ગયું છે અને હવે એને બાળક પણ છે, બીજા ઘણા એક કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું અને IVF કરી વસ્તુ છે, પણ 2 ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી પહેલો કેસ મેઇન વસ્તુ એ છે કે પેશન્ટ ટ્રાન્સપ્લાન્ટ પછી નોર્મલ જિંદગી જીવી અને એક ફેમિલીને એક સ્ટેબિલાઇઝ થઈ ગયા તો કિડની આપનાર જે હતા એમને તો ઘણું દાદ આપી પડે કે એમને આ ડિસિઝન લઈ અને એક બીજા ફેમિલીને ઊભું કરી દીધું, જ્યારે કિડની ના મળી હોત તો ફેમિલી ક્યાં હોત એમનું આખું ફેમિલી એક ઇટ ઇઝ બિગર ડિફિકલ્ટ ચેલેન્જિંગ થિંગ અને ફર્સ્ટ સેકન્ડમાં થવું એ પણ સારી વસ્તુ છે। મારું નામ સુનિલ ગિરી રમેશ ગિરી ગોસ્વામી સરદારનગર અમદાવાદ રહેવાસી। આ ઘટના થઈ છે એના વિશે તો મારા બાબામાં જે થયું જે તકલીફ થઈ અમે વિચાર્યું કે મારા બાબાનું કાંઈ થતું નથી, બધી ટ્રીટમેન્ટ અમે કરાવી એના બ્રેન્ડેડ થઈ ગયું, પછી ડૉક્ટર સાહેબે કીધું 70 કલાક પછી કીધું કે હવે બ્રેનમાં કોઈ ટ્રીટમેન્ટ આવતી નથી, ટ્રીટમેન્ટ કોઈ આવતી નથી, પછી 7 દિવસ અમે રાહ જોઈ, એના પછી અમે ઓર્ગન ડોનેટનું વિચાર્યું, કિડની લીવર પેનક્રિયાસ ડોનેટ કરી, એમાં 5 જણાનો જીવ બચ્યો। હવે વિચાર્યું કે અમારા બાબાનું તો જીવ બચતો નથી, અમારા બાબાના લીધે કોઈનું અંગદાન કરીએ કોઈનું જીવ બચે એ સારું છે। સમાજમાં શું એવો મેસેજ છે, સમાજમાં કોઈની આવી ઘટના થાય એ માટે આવું વિચારે તો સારું છે, કોઈનું જીવ બચે એના થઈ વધારે કોઈ દાન નથી। હવે અમારે એવું લાગે છે અમારા બાબામાં એ જોવા મળે છે અને જે 4 જણાને ઓર્ગન ડોનેટ થયા છે એ અમારે એવું લાગે છે અમારા ખુશાલના લીધે જ આ બધું છે એમાં અમારે જોઈ શકીએ છીએ। મારું નામ સુનિલ ગિરી રમેશ ગિરી ગોસ્વામી સરદારનગર અમદાવાદ રહેવાસી। ઘટના થઈ છે એના વિશે તો મારા બાબામાં જે થયું જે તકલીફ થઈ અમે વિચાર્યું કે મારા બાબાનું કાંઈ થતું નથી, બધી ટ્રીટમેન્ટ અમે કરાવી એના બ્રેન્ડેડ થઈ ગયું, પછી ડૉક્ટર સાહેબે કીધું
પોતે કલાક પછી કીધું કે બ્રેનમાં કોઈ ટ્રીટમેન્ટ આવતી નથી, ટ્રીટમેન્ટ કોઈ આવતી નથી. પછી 7 દિવસ અમે રાહ જોઈ, એના પછી અમે ઓર્ગન ડોનેટનું વિચાર્યું. કિડની, લીવર, પેનક્રિયાસ ડોનેટ કરી, એમાં 5 જણાનો જીવ બચ્યો. હવે વિચાર્યું કે અમારા બાબાનું જીવ બચતો નથી, અમારા બાબાના લીધે કોઈનું અંગદાન કરીએ, કોઈનું જીવ બચે એ સારું છે. સમાજમાં શું એવો મેસેજ છે? સમાજમાં કોઈની આવી ઘટના થાય એ માટે આવું વિચારે તો સારું છે. કોઈનું જીવ બચે એના થઈ વધારે કોઈ દાન નથી. હવે અમારે એવું લાગે છે અમારા બાબામાં એ જોવા મળે છે, અને જે 4 જણાને ઓર્ગન ડોનેટ થયા છે એ અમારે એવું લાગે છે અમારા ખુશાલના લીધે જ આ બધું છે એમાં અમારે જોઈ શકીએ છીએ. મારું નામ મુકેશભાઈ છગનભાઈ વસાવડા છે, અને મને 20 વર્ષથી ડાયાબિટીસ હતું. પછી મારે 5 વર્ષથી કિડની ફેલ થઈ હતી, ડાયાબિટીસ હિસાબે. પછી મેં અહીંયા અમદાવાદ હોસ્પિટલમાં લખાઈ કેડેવર. પછી મને કેડેવરમાં બોલાવ્યું. પછી પેનક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટ જમાલ સર મને સમજાવ્યું કે પેનક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું. પછી પેનક્રિયાસ ટ્રાન્સપ્લાન્ટ આપણે ખુશાલનું અંગદાન કર્યું મમ્મી પપ્પાએ. પછી બહુ સારું છે અત્યારે. અને મારે 17 વર્ષથી લગ્ન થઈ ગયા હતા, પણ ડાયાબિટીસના હિસાબે મારા કોઈ સંતાન નહોતા. પછી અહીંયા જ અમે ગાયનિકની જે વિની વિસરે દવા ચાલુ કરી અમારી, અને જમાલ સરનો પણ બહુ અમારે સપોર્ટ. અને પછી અત્યારે મારે બાબાનો જન્મ થયો 6 દિવસ પછી, 6 દિવસ પહેલાં, અને બહુ સારું. ખાસ કરીને એ બાબાનું નામ તમને જે પ્રમાણે અનુદાન મળ્યું, બાબાનું નામ એટલે રાખ્યું કે મારો 21 તારીખે બાબાનો જન્મ થયો, અને ખુશાલનો જન્મ દિવસ 6/23 તારીખે હતો, એટલે મેં ખુશાલ નામ રાખ્યું. અને એના મમ્મી પપ્પા અને પરિવારને હું ખૂબ ખૂબ વિનંતી કરું. પહેલી ઘટના તો એ જ હતી, સંતાનની તો હતી જ નહીં. મારે મારા હસબન્ડનું હતું. પછી અમને અહીંયા જે અમદાવાદ કેડેવર ટ્રાન્સપ્લાન મળ્યું એ મમ્મી પપ્પાનો પરિવાર મળ્યો, અને બહુ સરસ. ખુશાલના મમ્મી પપ્પા એ અમારા મમ્મી પપ્પા પહેલાં, અમારે મમ્મી પપ્પા છે નહીં એટલે અમારા મમ્મી પપ્પા એ પહેલો અમારો સર. હું ડૉક્ટર MM પ્રભાકર, સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું. એ ઉપરાંત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં જેટલી પણ સંસ્થાઓ એને અમે મેડિસિટી નામ આપ્યું છે એનો પણ હું ડાયરેક્ટર છું. અને આજની એક એવી વિરલ ઘટના છે જે આપને જણાવું કે 2017 કુશાલભાઈ નામના ભાઈને રિવરફ્રન્ટ ઉપર બાઇક ઉપર જતા હતા અને એક્સિડન્ટ થયેલું. શરૂઆતમાં એને રાજસ્થાન હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. 2 દિવસ પછી એમના ડૉક્ટરોએ એમને કહ્યું કે ભાઈ તમારા જે ખુશાલનું બ્રેઇન છે હવે કામ નથી કરતું, એટલે એમને બાકીના ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ માટે સમજાવેલું. પણ એમણે કહેલું કે હજી આપણે થોડાક દિવસ રાહ જોઈએ. અને 7 દિવસ પછી જ્યારે ફરીથી એનો ટેસ્ટ કરવામાં આવ્યો અને એમને જણાવ્યું કે હવે આમાં કોઈ પણ જાતનું આ સર્વાઈવલના ચાન્સીસ નથી, અને તમે ઓર્ગન ડોનેશન માટે એમને પ્રોત્સાહિત કર્યા. આ કર્યા પછી એમની કિડની, બંને કિડની, લીવર, પેનક્રિયાસ, હાર્ટ આ બધું જ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું. એમાં જે 2 કિડની અને પેનક્રિયાસ છે આપણે કિડની હોસ્પિટલમાં જે સુરતના, અને લીવર સુરતના જે મુકેશભાઈ હતા એમાં પેનક્રિયાસ અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું. બીજી કિડની અને લીવર બીજા ભાઈમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાનું. હાર્ટ પણ આપણે સિમ્સ હોસ્પિટલમાં દર્દીને, એટલે અત્યારે 5 જણા જે આ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરે છે ખૂબ જ સારી રીતે. 2 વર્ષ પછી પણ એમના જે અંગો છે, પ્રત્યાર્પણ કરેલા અંગો ખૂબ જ સારી રીતે કામ કરે છે, અને બધા જ એમની જિંદગી સારી રીતે જીવે છે. હવે ખૂબ જ અગત્યની જે બીજી ઘટના છે કે મુકેશભાઈને લગ્ન કરે લગભગ 17 વર્ષ જેટલા થયેલા, પણ એમને કોઈ ઇસ્યુ થયેલો નહીં. અને ડબલ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી એમણે અમારા કિડની હોસ્પિટલના જે ડાયરેક્ટર છે મિશ્રા સાહેબ એમનો કોન્ટેક્ટ કરેલો, અને પ્રાઇમરી સ્ટરિલિટી માટે જે આપણે ટેસ્ટ્યુબ બેબી કહીએ એવું ટેસ્ટ્યુબ બેબી બંનેના અન્ન અને સ્પર્મ જે હતા પોતાના પેરેન્ટ્સના લઈ, અને એકદમ સરકારની હોસ્પિટલમાં જે મફત કહેવાય, કારણ કે એ BPL કાર્ડ ધરાવે છે. બીજી કોઈ પણ સંસ્થામાં અત્યારે આવી કોઈ સ્કીમ નથી કે આ IVF પ્રોગ્રામ મફત કરતા હોય, એટલે 2 ઓર્ગન અને IVF એમના માટે એ ખૂબ જ અગત્યનો છે. અને એમને 6 દિવસ પહેલાં જ એમના ઘરે પારણું બંધાયું છે, અને એમનો જે બાળક છે 6 દિવસનો એ ખૂબ જ તંદુરસ્ત છે. એની માતાની તબિયત પણ ખૂબ જ સારી છે. અને બહુ જ ખૂબ જ અગત્યની જે કહેવાય કે એમને જે બાળકનું નામ છે બાબાનું, એ એમણે જે બ્રેઇન ડેડ પિતાને જે બંને
પેનક્રિયાસ અને કિડનીનું દાન આપ્યું એના ઉપર એનું નામ પણ ખુશાલ રાખેલું છે. બીજું અગત્યનું ખૂબ જ છે કે ખુશાલના જે મમ્મી પપ્પા હતા એમણે એક જ મેલ ચાઇલ્ડ હતું અને બીજી બહેન હતી. એના ગયા પછી પણ ભગવાને એમને ખૂબ જ સારું એક આશીર્વાદ આપ્યા છે અને એમને પણ ટ્વિન બાળકોનો એમના ઘરે જન્મ થયેલો છે અને બંનેની તબિયત ખૂબ જ સારી છે.